નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે। ગુણોત્સવ 2.0 માં ટોટલ 5 મુખ્ય ક્ષેત્રો આપવામાં આવેલા હોય છે। તેમાંથી આજે આપણે મુખ્ય ક્ષેત્ર 1 અધ્યાયન અધ્યાપન પ્રક્રિયા, એમાં પણ પેટા ક્ષેત્ર નંબર 4 અધ્યયન માટે અસરકારક વાતાવરણની જે ચર્ચા કરવાની છે તેના વિશે આપણે પૂરો વિડીયો બનાવ્યો છે। તો વિડીયો પૂરો જોજો તો તમને પૂરી માહિતી મળી જશે। તો ચાલો આજનો વિડીયો ગુણોત્સવનો શરૂ કરીએ। મિત્રો, અધ્યયન અધ્યાપન પ્રક્રિયાની જે સફળતા છે તેનો આધાર અધ્યયનપ્રદ જે વાતાવરણ છે તેના પર રહેલો છે। હવે જ્યારે કોઈ પણ સ્કૂલ ઇન્સ્પેક્ટર છે એ શાળાની મુલાકાતે આવે છે ત્યારે તે વર્ગખંડની જે અધ્યયન અધ્યાપન પ્રક્રિયા છે તેનું પણ મૂલ્યાંકન કરતા હોય છે। ત્યારે તેઓને કોઈ પણ પ્રકારની તેમાં અડચણ આવવા દેવાની નથી। તે પોતાની રીતે શાંતિથી એ અધ્યયન અધ્યાપન કરેલા શિક્ષકને અને વિદ્યાર્થીઓને અવલોકન કરી તેનું માર્કિંગ કરતા હોય છે। હવે આ જે માર્કિંગ હોય છે તેને અલગ અલગ ક્ષેત્રોમાં, એના પેટા ક્ષેત્રોમાં વિભાજિત કરવામાં આવેલા છે। તેના પોઈન્ટ્સ અલગ અલગ આપવામાં આવતા હોય છે। ત્યારે તેની વિગતની આપણે વાત કરીએ તો તમારી સામે અહીંયા જે પહેલી જે વિગત હોય છે કે જે ધ્યાને રાખવાની બાબત છે તે આવી રહી હશે કે જેમાં જે માપદંડ છે પહેલો એ છે કે શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે સૌહાર્દપૂર્ણ વ્યવહાર છે એ થયેલો છે કે નહીં। માપદંડ છે એ કઈ રીતે માર્કિંગ થાય છે તેની આપણે વાત કરી લઈએ કે જ્યારે પણ શિક્ષક અધ્યાપન કાર્ય કરાવે છે અને વિદ્યાર્થી અધ્યયન કરતા હોય છે ત્યારે શિક્ષક છે વિદ્યાર્થીઓનું નામ લઈને બોલાવે છે કે નહીં, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની શિક્ષક મદદ કરે છે કે નહીં, તે તમામ જે બાબતો છે તેને આ જે માપદંડ છે તેમાં સમાવવામાં આવેલ છે। મિત્રો, હવે વાત કરીએ બીજા માપદંડની। તો જે બીજો માપદંડ છે તે પણ અતિ મહત્વનો છે કે જેમાં અસરકારક વર્ગખંડનું વાતાવરણ છે એ તપાસવામાં આવે છે। તેમાં જે શિક્ષક છે એ જે પ્રવૃત્તિ કરાવતા હોય છે તે જે વર્ગખંડ છે તે હવા ઉજાસવાળો છે કે નહીં, વિદ્યાર્થીઓ જે પ્રવૃત્તિ કરી રહ્યા છે તેની બેઠક વ્યવસ્થા કેવી છે, તે પ્રવૃત્તિને આધારિત છે કે નહીં અને અનુકૂળ આવે તેમ છે કે નહીં, તે પ્રકારના તમામ જે માપદંડ છે, જે પ્રશ્નો છે તેના જવાબ છે એ આમાં મળી રહે છે અને તેના આધારે તેનું માર્કિંગ સ્કૂલ ઇન્સ્પેક્ટર કે જે ગુણોત્સવ માટે ચેકિંગ માટે આવેલા છે તે જે અધિકારી છે તે જોતા હોય છે। મિત્રો, હવે જે ત્રીજો માપદંડ છે એ છે પ્રેરણા આધારિત। પ્રેરણા એ વિદ્યાર્થીની શૈક્ષણિક પ્રક્રિયામાં સામેલગીરી વધારવામાં ઉદ્દીપકની ભૂમિકા ભજવે છે। એટલે જ્યારે પણ શિક્ષક છે એ અધ્યાપન કાર્ય કરાવે છે ત્યારે બાળકોને થોડી ઘણી જો પ્રેરણા આપતો રહે તો બાળક છે એ જે પ્રવૃત્તિ છે કે જે શિક્ષણ કાર્ય છે તેમાં સંપૂર્ણ ધ્યાન આપે જ છે। તો આ તમામ પ્રકારની જે માહિતી છે તેનું જે ગુણાંકન છે તે એસઆઈ છે એ સ્કૂલ ઇન્સ્પેક્ટર છે એ કરતા હોય છે આ પ્રક્રિયામાં। મિત્રો, જે ચોથો માપદંડ છે તે પણ ખૂબ જ મહત્વનો છે કે જેમાં એલએમનો ઉપયોગ, એલએમ એટલે કે લર્નિંગ મટીરિયલનો ઉપયોગ વિદ્યાર્થી દ્વારા જે અનુરૂપ અધ્યયન સામગ્રી છે તેનો ઉપયોગ છે એ વિદ્યાર્થી કરે છે કે નહીં, તેનું જે માર્કિંગ છે તે આ માપદંડ દ્વારા કરવામાં આવે છે। હવે જ્યારે પણ કોઈ વિદ્યાર્થી છે એને શૈક્ષણિક મુદ્દો સમજાવવો છે તો તેને ખાલી મૌખિક રીતે સમજાવવા કરતાં કોઈ પણ લર્નિંગ મટીરિયલ કે જે આસાનીથી વર્ગખંડમાં મળી રહે અથવા તો તેને અનુરૂપ જે સામગ્રી, શૈક્ષણિક સામગ્રી છે એ શિક્ષક છે પહેલેથી તે તૈયાર રાખે, તે મુદ્દાને અનુરૂપ, તે શૈક્ષણિક મુદ્દાને અનુરૂપ, અને તેના દ્વારા જો બાળકોને તે મુદ્દો શીખવાડવામાં આવે તો તે કોઈ દિવસ ભૂલાતો નથી અને બાળક હંમેશા વર્ષો સુધી તે મુદ્દો યાદ રાખી શકે છે અને તે પ્રવૃત્તિ દ્વારા તે યાદ રાખે છે, તે આપણે જાણીએ છીએ। તો જ્યારે પણ પ્રવૃત્તિ કરવામાં આવે છે ત્યારે વિદ્યાર્થી છે તેનું સંપૂર્ણ ધ્યાન પ્રવૃત્તિ સાથે મુદ્દાને ટાંકી દેવામાં આવે છે અને તેના દ્વારા જે શિક્ષક છે આ જે શૈક્ષણિક મુદ્દો છે એ વિદ્યાર્થીઓને હંમેશા યાદ રખાવી શકે છે। મિત્રો, જે પાંચમો માપદંડ છે એ છે કે ચર્ચા આધારિત અધ્યયન માટેની તકોનું નિર્માણ કરવું। જ્યારે પણ શિક્ષક છે અધ્યાપન કાર્ય કરાવે છે ત્યારે ફક્ત જો વન વે કોમ્યુનિકેશન હોય તો તમને ખબર જ છે કે જે વાતાવરણ છે, શૈક્ષણિક વાતાવરણ, વર્ગખંડનું વાતાવરણ છે તે નીરસભર્યું બની જાય છે। પરંતુ જો
તે ટુ વે કોમ્યુનિકેશન થશે, એટલે કે શિક્ષક પણ ભણાવે અને વિદ્યાર્થી પણ તેના પ્રશ્નો પૂછે, તેને ન સમજાય ત્યાં શિક્ષકોને પૂછે અને ચર્ચા કરે તો તે વાતાવરણ છે એ પ્રેરણારૂપ અને ઉમંગભર્યું બની જાય છે. ત્યારે આ વાતની જે માપદંડ છે તે આમાં કરવામાં આવે છે. જ્યારે પણ શિક્ષક ભણાવતો હોય છે ત્યારે જે છેલ્લી બેન્ચે બેઠો વિદ્યાર્થી છે તે જો શિક્ષક ભણાવતો રહે, પોતાના જ કાર્યમાં મશગુલ રહે અને વિદ્યાર્થીઓ પ્રત્યે ધ્યાન ન દે તો છેલ્લી બેન્ચનો વિદ્યાર્થી બની શકે કે ત્યાં પોતાની બુકમાં ડ્રોઈંગ કરતો હોય, લીટા કરતો હોય કે અન્ય કાર્ય કરતો હોય, ત્યારે શિક્ષકને તેની ખબર ન હોય. પણ જ્યારે પણ શિક્ષક છે એ વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછે છે અને વિદ્યાર્થીઓ પાસેથી જવાબો મેળવે છે, ત્યારે દરેક વિદ્યાર્થી છે એ તેમાં મશગુલ રહે છે, તે પોતાનું ધ્યાન શિક્ષક પ્રત્યે રાખે છે અને બીજી કોઈ પણ પ્રકારની જે પ્રવૃત્તિ છે એ કરતો નથી. ત્યારે વિદ્યાર્થીને હોય છે કે હમણાં શિક્ષક છે એ મારું નામ લેશે તો, એટલે એ વિદ્યાર્થી છે હંમેશા તૈયાર રહે છે અને જે બીજું જે અન્ય બિનજરૂરી કામ છે તેને સાઈડ ઉપર રાખે છે, મૂકી દે છે અને ફક્ત શૈક્ષણિક કાર્યમાં જ ધ્યાન રાખે છે. મિત્રો, હવે આપણે છેલ્લા માપદંડ ઉપર આવી ગયા છે, માપદંડ નંબર 6 ઉપર, જેમાં જે શીખ્યા છે તેના વિશે વાત કરવી. મિત્રો, આજના જે શૈક્ષણિક મુદ્દા તમે જે ભણાવ્યા છે તેના વિશે અંતિમ જે ચરણ છે તે છે જે શીખ્યા તેનો સમન્વય કરવો અને તે યાદ છે કે નહીં તેને બધું યાદ કરાવવું, કે જેમાં વિદ્યાર્થીઓ છે તેને તે મુદ્દાઓનું ફરીથી જે રિવિઝન કરાવવામાં આવે તો બાળક તમામ મુદ્દાને ફરી યાદ કરે છે અને કોઈ દિવસ ભૂલતો નથી. હવે મિત્રો, તમારી સામે જે પણ માર્કિંગ છે, જે માપદંડો છે તેને 0 થી 5 માર્ક્સમાં આપવામાં આવતા હોય છે. તો તમામ જે 6 આપણે માપદંડ આજે જોયા છે તેનું માર્કિંગ કઈ રીતે થાય છે તે દર્શાવતો એક કોઠો તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો. આ પહેલો માપદંડ હતો અધ્યયન માટે સૌહાર્દપૂર્ણ વ્યવહાર. તેના જે 5 માર્ક છે, ત્યારબાદ 4, 3, 2, 1 અને 0 સામે તે ઉત્તમ છે, ખૂબ સારું છે, સારું છે તે મુજબ માર્કિંગ આપવામાં આવે છે અને તેના વિધાન પણ લખેલા છે, જેમાં 5 માર્ક ક્યારે મળે કે જ્યારે તમામ વર્ગખંડમાં શિક્ષકનો વિદ્યાર્થીઓ સાથે સૌહાર્દપૂર્ણ વ્યવહાર જોવા મળે છે. અને બીજો જે માપદંડ છે અસરકારક વર્ગખંડ વાતાવરણ, તેમાં 5 માર્ક ક્યારે મળશે કે જ્યારે તમામ વર્ગખંડમાં અસરકારક વર્ગખંડ વાતાવરણ જોવા મળે છે. તે રીતે તમે તમામ માપદંડ છે અહીંયા જોઈ શકો છો અને વાંચી શકો છો. તો મિત્રો, આ જે હતો પેટા ક્ષેત્ર નંબર 4, તે આપણે જોયો કે જે કહેવા માગે છે કે અધ્યયન માટે અસરકારક વાતાવરણ કેવું હોવું જોઈએ. તો તેના વિશે આપણે વાત કરી. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા અપડેટ્સ મળતા રહે. ગુણોત્સવને લઈને જો વધારે વિડીયો જોતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને કહેજો કે તમારે કયા પ્રકારના વિડીયોની જરૂર છે, કયા પરિપત્રોની જરૂર છે. તો શક્ય હશે તો તેનો વિડીયો બનાવવાની ટ્રાય કરીશ. થેન્ક યુ વેરી મચ. જય શ્રી કૃષ્ણ.